સંત સપૂત અને તુંબડા હર હર સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ અરે તારે પણ ઉડાડે નહીં એને તાર્યાઓ પરભાવ તારે પણ ઉડાડે નહીં એને તાર્યાઓ પરભાવ આ જગતની માલપા સંતો કોઈ સંતોએ કીધું છે ને કે સરોવર તરોવર અને સંત ચોથા વર્ષે મેઘ પરમારથને કારણે ચારે ધર્યા દેહ. સંત જેટલું આ જગતમાં કોઈ ઉપકારી નથી, કારણ કે સંતોનું જીવન જ પરમારથ માટે સર્જન થયેલું હોય છે અને એને જ સંત કહેવાય. લેશ માત્ર અભિમાન નો હોય, કોઈ દી અપેક્ષા વાળી જેની વાણી નો હોય, બીજાને દુભે એવા કોઈ દી એના કર્મ નો હોય, બીજાને દુઃખ લાગે એવું એનું વર્તન કોઈ દી હોતું નથી અને આને જ સંત કહેવાય, પરોપકારી જેને કહેવાય. એટલે એ સંતોનું જીવન કેવું હોય છે એ સંતોના જીવન ઉપર એક મારા અનુભવથી જે મને આવડ્યું છે એવી મેં એક વાણી બનાવી છે, એ રજૂ કરું છું. संत सदा उपकारी जग में, संत सदा उपकारी, संत सदा उपकारी जग में, संत सदा उपकारी. अमी दृष्टि राखे सदाये, अमी दृष्टि राखे सदाये, कोई नी करे नहीं हासी जग में, संत सदा उपकारी जग में, संत सदा उपकारी. જગતમાં સંત સદાય હંમેશા છેલ્લા શ્વાસા સુધી ઉપકાર વાળું એનું જીવન હોય છે. એની દ્રષ્ટિમાં હંમેશા અમી દ્રષ્ટિ જેની દ્રષ્ટિ હોય છે, જેની દ્રષ્ટિમાં લેશ માત્ર માયા જેવું નામ હોતું નથી અને જીવનમાં કોઈ દી કોઈની હાંસી ન કરે. કોઈ પણ ગમે એવો માણસ હોય અને કદાચ એનાથી કંઈ આગુ પાછું જીવનમાં થઈ ગયું હોય ને તો કારણ કે એ કોઈ દી જેમ ગંગા સતી માયા કીધું છે ને કે કોઈ દી સુખ દુઃખની જેને આવ્યા નહીં કોઈ દી અટકી, જે પારકા દુઃખને કોઈ દી જોતા નથી, પારકાના અવગુણને કોઈ દી પોતાના ધ્યાનમાં પણ લેતા નથી. અને કેવું જીવનનું પરમાર્થી હોય છે. આગળ મોતીની પજે એ મહાસાગરમાં, મૂલ એના નવ માંગે. મોતીની પજે એ મહાસાગરમાં, મૂલ એના નવ માંગે. વૃક્ષ આપે ફળ મજાના, વૃક્ષ આપે ફળ મજાના, શીતળ એની સાયા જગ में, संत सदा उपकारी जग में, संत सदा उपकारी. જેમ કે ને સમુદ્રમાંથી હાસા મોતી નીકળે, જે કોઈ દી સમુદ્રએ કોઈ દી એના મોતીના મૂળ કોઈ દી કર્યા છે, કોઈ દી ન કરે. જેમ ઝાડવું મીઠા ફળ આપે છે, એ ફળ પોતાના માટે કોઈ દી એને પ્રગટ નથી કરે. એમ કોઈ દી છે મહાપુરુષે કોઈ કીધું છે ને
કે ઝાડવું પોતે રે પોતાના ફળ નથી ખાતા રે ઉપકારી જેના હાથમાં દરિયો પ્યારે ને કોઈ દી મોચેડાની માળા રે ઉપકારી જેનો હાથમાં અને સતા ફળ આપે અને સતા જગતમાં શીતળતા એની જેમ ઝાડવું શીતળ છાયા આપે છે એની સતા એને આ જગતની માલપા અમી દ્રષ્ટિ રૂપી શીતળ છાયા એની હંમેશા હોય છે અને એનું જીવન કેવું હોય છે હરી ભેદ રાખ્યા વિના એ વર્ષે વાદળી વર્ષે અનરાધારા ભેદ રાખ્યા વિના એ વર્ષે વાદળી વર્ષે અનરાધારા પાપી પુણ્ય ને એના પરખે પાપી પુણ્ય ને એના પરખે ધરતીની રસધારા સંતો સંત સદા ઉપકારી જગ में સંત સદા ઉપકારી જે મેઘ વર્ષે છે એને કોઈ દી ભેદભાવ આ જગતની માલપા રાખ્યો છે કે આના આ પુણ્યશાળી માણસ છે તે આના ખેતરમાં વધારે વરવું આ ધર્મિષ્ઠ માણસ છે આના ખેતરમાં વધારે ઓછું ને કોઈ દી વરસાદે કોઈ દી ભેદભાવ રાખ્યો નથી પછી ઝાડ હોય તો ભલે પાડ હોય તો ભલે વાડીમાં એટલો વરસાદ વરસે અને વાડીમાં એટલો જ વરસાદ વરસે છે દરેક જગ્યાએ એટલો વરસાદ વરસે કોઈ ભેદભાવ રાખ્યા નથી જેમ ધરતીની રસ ધારા છે એ કોઈ દી એનો સ્વભાવ કોઈ દી ભૂલે છે ગમે એ ધરતીમાં તમે ગમે એ બીજ વાવો એ એનો સ્વભાવ છોડતી નથી એ એની રસ ધારા જેમ તમે પાણી ભલે ગમે એ પાતા હોય ગમે એના ખેતરમાં હોય પણ જે બીજ જેમાં સોંપ્યું હોય ને એ એની જે એનો મૂળ રસ ધારા છે ને એ કોઈ દી ભેદભાવ રાખ્યા વગર છોડતી નથી એટલે એમાં કીધું કે ભેદ રાખ્યા વિના વર્ષે વાદળી મેઘ અનરા ધારા પાપી પુણ્ય ને એના પારખે જેમ ધરતીની રસ ધારા જગમે સંત સદા ઉપકારી પછી આગળ સંતો શું કે છે પાર કા દુઃખ એ જોઈ બીજાના આંખે સુણાયાણે પાર કા દુઃખ જોઈ બીજાના આંખે સુણાણે આવા સંતને સેવતા ભાઈ આવા સંતને સેવતા ભાઈ ભવના બંધન ટળવા જગ में સંત સદા ઉપકારી જગ में સંત સદા ઉપકારી મા સંતો નું જીવન કેવું હોય છે કોઈ પણ જ્યાં પારકો દુઃખ ભાવે ને ત્યાં એની આંખમાંથી આહુડ આવી જાય છે જેમ આપણે પરબનો તમે દાખલો જોવો દેવીદાસ બાપા હતા એનું જીવન આખું જે પોતે રક્તપિતિયાની સેવા કરતા હતા એને આ રોગ મને લાગશે ને મને આ પીડા થાય છે એવો એને મનની અંદર કોઈ સંકલ્પ પણ નથી આવ્યો આખી જિંદગી બીજાના દુઃખ દૂર કરવામાં પોતાનું જીવન વ્યતીત કરી નાખ્યું આ મહાપુરુષોના લક્ષણો છે અને જો આવા સંતો જો કોઈ મળી જાય ને તો આ ભવના બંધનમાંથી માણસ છૂટો થઈ શકે એવું છે નકર કોઈ દિવસ આ જીવનમાંથી માણસ કોઈ દી ભવના બંધનમાંથી છૂટે એવું નથી કર્મ સંજોગે એ આવી મળે તો સહેજે પાર ઉતારે કર્મ સંજોગે એ આવી મળે તો સહેજે પાર ઉતારે રામજી કહે સતગુરુ ને ચરણે રામજી કહે સતગુરુ ને શરણે જન્મ મરણ ભેટાવે જગ में સંત સદા ઉપકારી જગ में સંત સદા ઉપકારી અમી દ્રષ્ટિ રાખે સદાયે અમી
દ્રષ્ટિ રાખે સદાય, કોઈની કરે નહીં હાસી, જગ में संत सदा उपकारी, जग में संत સદા ઉપકારી. આ સંતોનું જે જીવન હોય છે એ જીવનના ઉપર આધારે એ વાણી બનાવી છે. હવે બીજી વાણી છે એ મારા પોતાની જ બનાવેલી છે, એનું પણ જરાક ઝલક કરું. એ સખી ચાલો ને એ જઈએ રે ગુરુના દેશમાં, સખી ચાલો ને જઈએ રે ગુરુના દેશમાં, ત્યાં તો રે ના એક દી હોય એ સતગુરુજીના દેશમાં, ત્યાં તો રે ના એક દી હોય એ જ ગુરુજીના દેશમાં. એ ખંડવરના આંગણે એ જળહળ જળકે જો ચાંદો સૂરજ એ જાની ચોકી કરે, ત્યાં તો વરસે છે મેઘ હમેશ, એ સતગુરુજીના દેશમાં, ત્યાં તો વરસે છે મેઘ હમેશ, એ સતગુરુજીના દેશમાં. એ વિશ્વવ્યાપી વાલો વિનસી રહ્યા, એ ત્યાં નહીં માયાનો લેશ. આ કોઈ દેહ ગુરુની વાત નથી સંતો કરતા, આ કોઈ દેહ ગુરુની વાત નથી. જે આદિ અનાદિ આદિ અંત અને મધ, જેને કોઈ દી જરા મરણ કે કોઈ દી આવતું નથી, તમને વાત કરો દેહ કાળ જેને લાગતો નથી, આ ઈ ગુરુની મહાપુરુષો જેને વાત છે, તમને વાત કરો. એ વિશ્વવ્યાપી વાલો વિનસી રહ્યા, એ ત્યાં નહીં માયાનો લેશ. જન્મ મરણની ભેટળે ત્યાં તો સઘળા તાપ તળી જાય, એ સતગુરુજીના દેશમાં, ત્યાં તો સઘળા તાપ તળી જાય, એ સતગુરુજીના દેશમાં. હરે હરે. એ જીવ ઈશ્વર ને માયા તણા,
કોઈ જોને ભેદ એ જીવ ઈશ્વર માયા તણો એ જાણે કોઈ જોને ભેદ અમર લોકને એ આંગણે ત્યાં તો સામૈયા સમાયા રે હોય એ સતગુરુજી ના દેશમાં ત્યાં તો સામૈયા સમાયા હોય એ સતગુરુજી ના દેશમાં આ જીવનની માલપા જીવ ઈશ્વર અને માયા આનો જે ભેદ જાણે ને એ આ મહાપદને માણી શકે અને એ આ મહાસુખનો આનંદ મેળવી શકે અને અમરાપુરની અંદર એના જ હામૈયા હોય છે બીજાના કોઈ દી હામૈયા હોતા નથી. એનું કારણ છે સંતો આગળ શું કહે છે હરે હરે એ પાંચ તત્વ ત્રણ ગુણનો એ છે આ બધો ખેલ પાંચ તત્વ ત્રણ ગુણનો આ બધો છે નો ખેલ નામ રૂપ અને ગુણનો આ તો ચાલે છે વહેવાર એ સતગુરુજી ના દેશમાં પાંચ તત્વ ત્રણ ગુણ આ જગતની માલપા આ બધો એનો એક ખેલ છે. પાંચ તત્વ અને ત્રણ ગુણનો આ જગતનો આ બધો જે ખેલ બધો છે એ એનો બધો ખેલ છે. આની અંદર નામ રૂપ અને ગુણથી જ આ જગતમાં વ્યવહાર હાલે છે. બાકી નામ રૂપ અને ગુણ જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી માણસ વ્યવહાર કેમ કરી શકવાનો છે? આમ તો આ તો એક વ્યવહાર કરવાના સિદ્ધાંતો છે કે નામ રૂપ અને ગુણથી જ આ બધી પારખ થાય છે. એ સિવાય કોઈ દી પારખ થતી નથી. હરે હરે એ નર નારી નો ભેદ જાણે એ ત્યારે જીવપણું મટી જાય એ નર નારી નો ભેદ જાણે એ ત્યારે જીવપણું મટી જાય. પુરુષોત્તમ સરળ એ રામજી બોલ્યા ત્યારે દેહ ભાવ મટી ગયો ને જાય એ સતગુરુજી ના દેશમાં સખી ચાલો ને એ જઈએ રે ગુરુજીના દેશમાં ત્યાં તો રે એક દી હોય એ સતગુરુજીના દેશમાં એ સતગુરુજીના દેશમાં સતગુરુ